हेलो विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। आपणे जे यूनिट टू हतु एनु रीड वन भणी चूक्या छीए। आजे आपणे भणीशुं रीड टू, अ पालनपुर यूथ री इन्वेंट्स ध हम्बल वॉच। पालनपुरनो एक युवान एक अजायब घड़ियाड़ बनावी काढे छे। हवे अहीं वात कोनी छे तो प्रणव मिस्त्रीनी छे। प्रणव मिस्त्री कोण छे तो तेओ हाल सैमसंग स्टार लैब छे तो तेना प्रेसिडेंट छे अने सीईओ छे। अने तेमणे विज्ञानना क्षेत्रे खूब सरस मजानी शोधो करी छे अने सौथी वधारे तेओ सिक्स्थ सेंस माटे जाणीता छे अने तेना विशे पण आपणे अहीं आपणा आ चेप्टरमां भणવાના છે। तो शुरुआत करीशुं। पहला एमनी माहिती आपी छे कि तेओ क्याना छे, क्या अभ्यास कर्यो हतो वगैरे वगैरे। प्रणव मिस्त्री अ नेटिव ऑफ पालनपुर नॉर्थ गुजरात शोकेस्ड इम्पॉसिबली फ्यूचरिस्टिक वॉच गियर टू द वर्ल्ड। प्रणव मिस्त्री के जो नेटिव एटले के वतनी क्याना तो के पालनपुरना नॉर्थ गुजरातना शोकेस एटले शूँ, शोकेस एटले बतावू। द इम्पॉसिबली एटले के अशक्य अने फ्यूचरिस्टिक एटले शूँ तो के फ्यूचर एटले भविष्यने लगतू। फ्यूचरिस्टिक एटले भविष्यने लगतू तो भविष्यने लगती जे वॉच हती, વોચનું નામ શું છે, ગિયર, તે વિશ્વ સામે તેમણે રજૂ કરી હતી। મિસ્ટ્રી ઇઝ ધ હેડ ઓફ થિંક ટેન્ક ટીમ સેમસંગ રિસર્ચ અમેરિકા હુ હેઝ ડિઝાઇન ધ ડિજિટલ વોચ ધેટ લેટ્સ યુ ચેક મેસેજ વિથ અ ગ્લાન્સ ઓર મેક કન્વર્સેશન 007 સ્ટાઇલ। મિસ્ટ્રી જે છે, પ્રણવ મિસ્ત્રી જે છે, જે થિંક ટેન્ક ટીમ છે સેમસંગ રિસર્ચ અમેરિકાની, તો તેના તેઓ શું છે, હેડ છે। સાથે સાથે હુ હેડ ડિઝાઇન, જે આ જે સેમસંગ રિસર્ચ અમેરિકા છે તે શું ડિઝાઇન કરે છે, ડિજિટલ વોચ ડિઝાઇન કરે છે। ડિજિટલ વોચ કાર્ય શું કરે છે તો ચેક યોર મેસેજ વિથ અ ગ્લાન્સ, ગ્લાન્સ એટલે શું, એક નજરે જ, એન્ડ મેક કન્વર્સેશન, અને આપણે વાતચીત કરી શકીએ છીએ વોચથી કઈ સ્ટાઇલમાં, તો 007 સ્ટાઇલ। With gear, you are able to make calls and receive calls without even taking your phone out of your pocket, said Pranav Mistry। Pranav કહે છે પોતાના શબ્દોમાં કે તમે જે ગિયર વોચ છે તેનાથી મેક કોલ્સ એટલે ફોન કરી શકો છો, રિસીવ કોલ રિસીવ કરી શકો છો તમારા પોકેટમાંથી મોબાઈલ કાઢ્યા વિના। When he was about 11, પ્રણવ યુઝ ટુ સે, હું મોટો થઈને બહુ નામ કમાઈશ, વેન આઈ ગ્રો અપ આઈ વિલ અર્ન અ લોટ ઓફ ફેમ, સેઈડ હિઝ ફાધર કિરીટભાઈ। એના પપ્પા કહે છે કે જ્યારે 11 વર્ષનો હતો ત્યારે કહેતો કે હું મોટો થઈને બહુ નામ કમાવીશ, અને આવું કોણ કહે છે, એના ફાધર કિરીટભાઈ કહે છે। વી નેવર ન્યૂ ઇટ વિલ બી સો સૂન, એ કહે છે કે અમને જાણતા ન હતા કે ખૂબ જલ્દી થઈ જશે। પ્રણવ વોઝ લાઈક એની અધર ચાઇલ્ડ બટ હિઝ આઈક્યુ પાવર્ડ હિમ ટુ ધ ફર્સ્ટ રેન્ક ઇન એવરી એકેડેમિક યર હી સ્પેન્ટ એટ વિવિધ લક્ષી વિદ્યા મંદિર પાલનપુર। કહે છે કે પ્રણવ જે બીજા બાળકો હોય છે સામાન્ય તેના જેવો જ હતો, પણ આઈક્યુ એટલે કે એનો બુદ્ધિઆંક ખૂબ વધારે હતો, તેથી તે ફર્સ્ટ રેન્ક મેળવતો દરેક એકેડેમિક એટલે શૈક્ષણિક વર્ષમાં ક્યાં ભણતો હતો, તે વિવિધ લક્ષી વિદ્યા મંદિર પાલનપુરમાં। હી વોઝ ગુડ ઇન એવરી એક્ટિવિટી બટ ઇટ બી ઇન ઇટ સ્ટડીઝ મ્યુઝિક હી સિંગ્સ ઓર સ્પોર્ટ્સ પ્લે બેડમિન્ટન, સેઈડ ધ પ્રાઉડ ફાધર। એના પપ્પા કહે છે કે દરેક પ્રવૃત્તિમાં નિપુણ હતો, તે પછી અભ્યાસ હોય, સંગીત હોય તો તે ગાતો પણ, અને જો રમત હોય તો તે બેડમિન્ટન પણ રમતો હતો, તે બેડમિન્ટન પણ રમે છે, એક ગૌરવિત પિતાજીએ કહ્યું। હી સ્ટડીડ ઇન હિઝ મધર ટંગ ગુજરાતી એન્ડ લેટર જોઈન નિરમા યુનિવર્સિટી અહેમદાબાદ ફોર હિઝ બીઈ બેચલર ઓફ એન્જિનિયરિંગ ઇન કમ્પ્યુટર એન્જિનિયરિંગ। કહે છે કે એ માતૃભાષામાં જ, ગુજરાતી માતૃભાષામાં જ ભણ્યો હતો અને નિરમા યુનિવર્સિટી અહેમદાબાદમાં બીઈ કરવા માટે ત્યાં જોડાયો। હી વેન્ટ ઓન ટુ
कम्प्लीट हिज पोस्ट ग्रेजुएशन इंडस्ट्रियल डिजाइन फ्रॉम IIT मुंबई विच अर्न्ड हिम अ जॉब विथ माइक्रोसॉफ्ट इन हैदराबाद एंड प्रेसिडेंस अवार्ड फ्रॉम एपीजे अब्दुल कलाम। कहे छे के एने पछी तेनु पोस्ट ग्रेजुएशन एटले के अनुस्नातक क्यांथी कर्यु तो IIT मुंबई माथी कर्यु। त्यार पछी एने तेना लीधे माइक्रोसॉफ्ट हैदराबाद मां जॉब मळी गई अने तेने पछी प्रेसिडेंट एवोर्ड पण एपीजे अब्दुल कलाम थकी मळ्यो। ही सेड फ्रॉम माय एंजीनियरिंग इन कम्प्यूटर साइंस टू माय मास्टर्स आई वर्कड ऑन वेरिड फील्ड्स लाइक इंटरेक्शन डिजाइन रोबोटिक्स कम्प्यूटर ग्राफिक्स HCI AL इन्फॉर्मेशन ग्राफिक्स एम्बेडेड सिस्टम्स सोशल कम्प्यूटिंग एंड द लिस्ट गोज ऑन। आई एक्सप्लोर द फील्ड विथ डिफरेंट प्रोजेक्ट्स एंड रिसर्च पेपर। हियर आर सम ऑफ माई प्रोजेक्ट्स इन ब्रीफ। प्रणव कहे छे के तेने जे एनू एंजीनियरिंग कम्प्यूटर साइंसमां हतुं अने मास्टर करतो हतो ओके तो त्यारे तेने शुं करेलू विविध क्षेत्रोमां काम करेलू वेरिड फील्ड एटले विविध क्षेत्रोमां काम कर्युं हतुं अने तेमां इंटरेक्शन डिजाइन हतुं रोबोटिक्स हतुं कम्प्यूटर ग्राफिक्स HCI हतुं AI हतुं इन्फॉर्मेशन ग्राफिक्स हतुं एम्बेडेड सिस्टम विभाज एम्बेडेडनो मतलब शुं थाय तो एम्बेडेडनो मतलब थाय अविभाज्य अंग तरीके बेसाडेलू एवी एक सिस्टम छे तेमां पण ए वर्क कर्युं हतुं अने सोशियल कम्प्यूटिंगमां पण कार्य कर्युं हतुं अने लिस्ट तो खूब विशाल छे। હવે કહે છે આઈ એક્સપ્લોર ધ ફિલ્ડ્સ વિથ ડિફરન્ટ પ્રોજેક્ટ્સ જુદા જુદા જે ક્ષેત્રો છે તે જુદા જુદા પ્રોજેક્ટ દ્વારા તેને શોધ્યા હતા અને રિસર્ચ પેપર્સ પણ તેને કર્યા હતા। અહીંયા થોડા શું આપેલા છે તેને એને સમ ઓફ માય પ્રોજેક્ટ ઇન બ્રીફ પ્રોજેક્ટ્સ છે કે જે એને ટૂંકમાં વર્ણવ્યા છે। એના પ્રોજેક્ટમાં પહેલું છે ટેલિટચ। ટેલિટચ લેટ્સ યુ ટચ એન્ડ टेलीटच लेट्स यू टच एंड कंट्रोल थिंग्स फ्रॉम अ डिस्टन्स। एवं कहे कि दूर थी तमे शू करीने टच करीने शू करी सको छो वस्तुओं ने कंट्रोल करी सको छो। सी थ्रू योर स्मार्टफोन कैमेरा एंड कंट्रोल एवरीथिंग यू सी ऑन द स्क्रीन बाय टचिंग इट। तमा स्मार्टफोन ना अँ जुओ स्मार्टफोन ना कैमेरा में जुओ अने तेमा टच करो। ये टच करशो एटले जे वस्तु ज्यां हशे त्यां टच थईने ते शू थई जशे कार्य थई जशे। नाव यू कैन इंटरेक्ट विथ योर एप्लायंसीस। एप्लायंसीस एटले शू यांत्रिक उपकरणों तमे दूरथी ज तमारा यांत्रिक उपकरणों साथे शू करी शकशो डिस्टन्स थी दूरथी इंटरेक्ट करी शकशो क्रिया प्रतिक्रिया करी शकशो इन अ फन वे रमूजी रीते टीवी एलार्म म्यूजिक प्लेयर ओपन द डोर टर्न ऑन देट लाइट जस्ट बाय टचिंग इट ऑन स्क्रीन। टीवी होय एलार्म होय म्यूजिक प्लेयर होय पछी डोर दरवाजो खोलवानो होय के पछी टर्न ऑन देट लाइट लाइट ने चालू करवी होय ओके तो ये बधुं शुं थशे मात्र टच करवाथी क्या तो मोबाइलनी स्क्रीन में। इट्स सीम्पल एकदम ईजी है। टेलिटच लेट्स यू इंटरेक्ट विथ योर वर्ल्ड विथ टच फ्रॉम अ डिस्टन्स। टेलिटच है ते तमने शू करशे तो दूरथी ज स्पर्शथी ज तमारी दुनिया साथे प्रत्यायन करावी शकशे। बीजू छे तेमनो बीजो प्रोजेक्ट छे स्पर्श। स्पर्श लेट यू कंसेप्चुअली कंसेप्ट एटले शू ख्यालगत रीते शू ख्यालगत रीते कंसेप्चुअली ट्रांसफर मीडिया फ्रॉम वन डिजिटल डिवाइस टू योर बॉडी एंड पास इट टू अनदर डिजिटल डिवाइस बाय सीम्पल टच जेस्चर। हवे एवं कहे छे के आपणे कोई वस्तु ने टच करिए तो ए जे माहिती छे ते आपणा बॉडी में शू थई जाए सेव थई जाए अने ज्यारे आपणे बीजी सरफेस उपर टच करिए तो त्यां ए माहिती जे छे ए शू थई जाए पेस्ट थई जाए ओके। तो स्पर्श टच वॉट एवर यू वॉन्ट टू कॉपी फ्रॉम लैपटॉप। लैपटॉप में टच करो जो तमे कॉपी करवा मांगो छो तो टीवी स्मार्टफोन टीवी होय स्मार्टफोन होय ई बुक रीडर होय एक्सेट्रा। नाउ इट सेव्ड कंसेप्चुअली इन यू ए तमारी तमारा मां पोताना मां ख्यालगत रीते सेव थई गयू। नेक्स्ट टच द डिवाइस यू वॉन्ट टू पेस्ट। हवे जे जगह तमे पेस्ट करवा मांगो छो ते जगह टच करो तो त्यां शू थई जशे पेस्ट थई जशे। स्पर्श यूजिस टच बेस्ड इंटरेक्शन्स एज एन इंडिकेशन फॉर वॉट टू कॉपी फ्रॉम वेर एंड वेर टू पास इट। जे टच है स्पर्श है
અરે સોરી હા સ્પર્શ જે છે જે કંઈ નકલ કરવું હોય કે પછી જ્યાંથી નકલ કરવાના હોય જેને મોકલવાના હોય એ દરેક સ્પર્શ આધારિત ચિહ્નોને તરીકે વાપરે છે. ઓકે, તો આ શું છે? સ્પર્શ છે. હવે છે સનફ્લાવર. લેટ્સ અસ ટ્રેક ધ સન. ચાલો, એવું કહે છે કે આપણને સૂર્ય ક્યાં છે તે દર્શાવે છે. ઇટ ઇઝ એન આર્ટિફિશિયલ સનફ્લાવર. તે કૃત્રિમ શું છે? સૂર્યમુખી છે. વિથ સિમ્પલ ઓપી એએમપી 741 સર્કિટરી એન્ડ ફોટો સેન્સર્સ હી હેઝ ક્રિએટેડ અ સનફ્લાવર વિચ વુડ મૂવ વિથ ધ સન. એ માત્ર એક સિમ્પલ 741 સર્કિટ અને ફોટો સેન્સરથી બનેલું શું છે? એ કૃત્રિમ સનફ્લાવર છે જે સૂર્યની દિશા તરફ શું કરે છે? મૂવ કરે છે. ધો લેટર ધ કન્સેપ્ટ વોઝ વેરી એફિશિયન્ટલી યુઝડ ઇન સોલર પેનલ્સ એટ હિઝ ઇન્સ્ટિટ્યૂટ એઝ ધ પેનલ્સ કુડ ગેટ ધ મોસ્ટ એફિશિયન્ટ એંગલ ઇચ ટાઈમ. પછી છતાંય પાછળથી આ વિભાવના એટલી અસરકારક રીતે તેની સંસ્થામાં જ સૌર્ય ઉર્જા સંગ્રહના જે બોલ છે તેમાં વપરાય કે દરેક સમયે પેનલ ખૂબ જ અસરકારક પરિણામ આપે છે અને તે રીતે સૂર્યની સામે ખૂણાથી સામે રહી શકે છે. અને લાસ્ટ છે તેનો પ્રોજેક્ટ 6th સેન્સ, અને આના માટે તેઓ ખૂબ ફેમસ છે. 6th સેન્સ ઇઝ અ વિયરેબલ જેસ્ચર ઇન્ટરફેસ. વિયરેબલ એટલે શું? પહેરી શકાય એવું. જેસ્ચર એટલે હાવભાવને લગતું. ઇન્ટરફેસનો શું મતલબ થાય? તો ઇન્ટરફેસ એટલે શું? પ્રયુક્તિ કે પદ્ધતિ. ઓકે, અને ઓગમેન્ટનો મતલબ શું થાય? તો ઓગમેન્ટ એટલે ઉમેરવું કે પછી વધારવું. ઓકે, હવે એવું કહે છે કે 6th સેન્સ જે છે એ પહેરી શકાય એવું હાવભાવને લગતી એક પદ્ધતિ છે, પ્રયુક્તિ છે, જે ઉમેરો કરે છે ફિઝિકલ વર્લ્ડ અરાઉન્ડ અસ. આપણું જે ફિઝિકલ વર્લ્ડ છે, દુનિયા છે, ઓકે, ભૌતિક જગતમાં ડિજિટલ માહિતીને ઉમેરે છે. વિથ અ ડિજિટલ ઇન્ફોર્મેશન એન્ડ લેટ્સ અસ યુઝ નેચરલ હેન્ડ જેસ્ચર ટુ ઇન્ટરેક્ટ વિથ ડેટ ઇન્ફોર્મેશન. અને માત્ર આપણે જે આપણા કુદરતી હાવભાવ છે હાથના, તેનો જ ઉપયોગ કરવાનો હોય છે ઇન્ટરેક્ટ કરવા માટે, આદાન પ્રદાન કરવા માટે માહિતી સાથે. બાય યુઝિંગ અ કેમેરા એન્ડ અ ટાઇની પ્રોજેક્ટર માઉન્ટેડ ઇન અ પેન્ડન્ટ લાઇક વિયરેબલ ડિવાઇસ, 6th સેન્સ સી વોટ યુ સી એન્ડ વિઝ્યુઅલી ઓગમેન્ટ એની સરફેસ ઓર ઓબ્જેક્ટ વી આર ઇન્ટરેક્ટિંગ વિથ. હવે એવું કહે છે કે એક તમે હાર લઈ લો અને તેનું પેન્ડન્ટ લઈ લો બાય યુઝિંગ કેમેરા ઓર ટાઇની પ્રોજેક્ટ. તેમાં એક પ્રોજેક્ટ કે પછી પ્રોજેક્ટર કે પછી કેમેરો ફિટ કરી દીધેલો હોય છે પેન્ડન્ટમાં. હવે એ કેમેરો આપણે જે કંઈ આપણી નજરો દ્વારા શું કરીશું? આપણે આપણી નજરો દ્વારા જે કંઈ પણ વસ્તુ શું કરીશું? જોઈશું. તે દરેક વસ્તુ આમાં શું થશે? રેકોર્ડ થશે. હવે એ દરેક વસ્તુ આપણને અગાઉ સમજાવું છું. ચાલો, ઇટ પ્રોજેક્ટ્સ ઇન્ફોર્મેશન ઓન ટુ સરફેસ વોલ્સ એન્ડ ફિઝિકલ ઓબ્જેક્ટ્સ અરાઉન્ડ અસ એન્ડ લેટ્સ અસ ઇન્ટરફેસ વિથ ધ પ્રોજેક્ટ ઇન્ફોર્મેશન થ્રુ નેચરલ હેન્ડ જેસ્ચર આર્મ મૂવમેન્ટ ઓર અવર ઇન્ટરેક્શન વિથ ઓબ્જેક્ટ ઇટ સેલ્ફ. હવે કહે છે કે આપણે, મેં જે સમજાવ્યું એ કે એ જે પેન્ડન્ટ છે તે આપણે આપણી નજરોથી જેટલી વસ્તુ જોઈએ છે, ઓકે, તો તે વસ્તુ બધી એ જોઈને સંગ્રહે છે. પછી ફોર એક્ઝામ્પલ દિવાલ છે, તો આ દિવાલ પર તે આપણને શું કરશે? એ બધું જ દર્શાવશે. હવે એની સાથે આપણે જો માહિતીને ઉપર નીચે કરવી હોય, ઓકે, કે પછી એને આગળ પાછળ કરવી હોય, તો આપણે હાથના જેસ્ચરથી એને ઉપર કહીશું ઉપર જશે, બાજુમાં હાથ કરીશું તો બાજુમાં જશે, રાઈટ કરીશું રાઈટ જશે, લેફ્ટ કરીશું લેફ્ટ જશે. તો એ રીતે આપણે એ દરેક માહિતીની સાથે ઇન્ટરેક્શન કરી શકીશું, ક્રિયા પ્રતિક્રિયા કરી શકીશું. કોઈ પણ ફિઝિકલ ઓબ્જેક્ટ હોય એટલે સ્પર્શી શકાય એવી વસ્તુ હોય તેના ઉપર તે માહિતીને શું કરશે? પારશે. 6th સેન્સ એટેમ્પ્ટ્સ ટુ ફ્રી ઇન્ફોર્મેશન ફ્રોમ ઇટ ઇટ્સ કમ્બાઇન્સ બાય સીમલેસલી ઇન્ટિગ્રેટિંગ
इट विथ रियालिटी एंड डस मेकिंग द एंटायर वर्ल्ड योर कम्प्यूटर. सिक्स्थ सेंस ज्या पण माहितीने संग्रह करे त्यांनी ए चोक्कस रीते वास्तविक रीते तेनी साथे पाछो अनुबंध पण साधे अने फ्री करे मुक्त करे अने पछी आखा विश्व साथे विश्वने तमारा कम्प्यूटरमां शुं करी देशे आखा विश्वने तमारा कम्प्यूटरमां रूपांतरित करी देशे. सो विद्यार्थी मित्रों प्रॉम हिस्ट्री विषे ની જે તેઓની સ્ટોરી છે એક ઇન્સ્પિરેશનલ સ્ટોરી છે. ઓકે, પોતાના નેટિવ એટલે કે વતની આપણા નજીકના જ એક યુવાને કેટલી સરસ મજાની શોધ કરી માતૃભાષામાં જ ભણ્યા હતા, ઇંગ્લિશ મીડિયમનું જે ઘેલું લાગ્યું હોય ને તેના માટે હવે નિરમા યુનિવર્સિટીમાં ભણ્યા હતા. આઈઆઈટી મુંબઈમાં પ્રેસિડેન્ટ એવોર્ડ એપીજે અબ્દુલ કલામ પણ મળ્યો હતો. માઇક્રોસોફ્ટ હૈદરાબાદમાં જોબ કરતા હતા. વિવિધ ક્ષેત્રો તેમણે તપાસ્યા છે. પ્રોજેક્ટ અહીંયા આપ્યા છે ટેલિટચ. વિદ્યાર્થી મિત્રો ટેલિટચથી શું થશે, આપણે મોબાઈલ સ્ક્રીનમાં કોઈ બી વસ્તુ ટચ કરીશું તો તે જે તે વસ્તુ, ફોર એક્ઝામ્પલ અહીંયા સ્વિચ ઓન કરવાની છે તો અહીંયા હું પ્રેસ કરીશ તો અહીંયા શું થઈ જશે, તે થઈ ઓન થઈ જશે. સ્પર્શ શું છે, તો સ્પર્શથી આપણે કોઈ પણ માહિતીને આપણા બોડીમાં કોપી કરીને તેને જે તે જગ્યાએ શું કરી શકીએ છીએ, પેસ્ટ કરી શકીએ છીએ. સનફ્લાવર શું છે, તો સૂર્યની સાથે જ ફરતું એક ફ્લાવર છે, તે શું છે, આર્ટિફિશિયલ છે. અને સિક્સ્થ સેન્સ એ સૌથી ફેમસ તેઓનું એક પ્રોજેક્ટ છે કે જેને આપણે એઝ અ પેન્ડન્ટ કે કેમેરા આપણા ગળામાં પહેરીએ, આપણે જે જોઈએ તે દરેક વસ્તુ એ જુએ અને તે આપણી સામે જ એક દિવાલ ઉપર આપણને રજૂ કરે. હવે એને આપણે ઝૂમ કરીને જોવું હોય કે પછી નાનું કરવું હોય, એમાં કંઈ ઉમેરો કરવો હોય, એને ઉપર લઈ જવું હોય, નીચે લઈ જવું હોય, દરેક વસ્તુ હાથના હાવભાવથી આપણે કરી શકીએ છીએ. ઓકે, હું અપેક્ષા રાખીશ કે તમને લેસન સમજાયો હશે, આમાંથી તમે પણ કંઈક પ્રેરણા મેળવો અને પોતાને જે વસ્તુમાં ઇન્ટરેસ્ટ હોય તેમાં આગળ વધો. થેન્ક યુ.